મારા બા દીકરા એવી રૂડી પોકણ જેવી ટીંગી ધરા પર લીલા આશુ પાલવના તોરણથી તમારો માંડવો રોપાયો બેટા. સુગુણા બા એ જ લીલા માંડવાની હેઠ તમારી અગ્નિની સાક્ષી ચોરીના 4 ફેરા તો પૂરા થઈ ગયા દીકરા. પણ બેનબા જ્યારથી લાગરા માંડવા હેઠ પ્રણવા આવ્યા ત્યારથી ચોધર આહું માંડીને શા માટે રડો છો બેટા? તમે 20 વર્ષથી તો વેરી હતા માં. હા બેટા, એને તો તમે વેવાઈ બનાયા છે માં. જાણું છું દીકરા, વેવાઈનો તાકડો બાજો છે. કાલ હવાના સૂર્યનારાયણ ઉગશે ને માં અમારે ઈ ઘરના નાર બનવાનું છે. રજપૂતાણી ઈ ઘરના તો પાણી ભરવાના છે. દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં. ન રાખે મારા પેટ. શોગુના બા દીકરા જે 20 વર્ષોથી વેરી હતા, અભિમાન આક્રોશ હતા, એને અમે વેવાયું કર્યા છે. પણ દીકરા ઈ વેરી ને પણ વાલા કરીને રાખવા રજપૂતાણી તારા હાથમાં છે બેટા. જોજો સાસરીએ જતાની વેત સાસુ જેટાણી નણંદ ગમે ત્યારે કપરું બેણ બોલે ને માઠું બેણ બોલે ને દીકરા તે મેણ ટોળાને પણ હસતા મુખે સહન કરે છે દીકરા. જોજે ઓ શગુણા બાઈ મેણું મારે ને ત્યારે પોકરણ ઘરના સીમાડા આમું મીઠ ન માણે દીકરા. કદાચ જો પોકરણ ઘરના હિમાડા આમું મીઠ મંડાય ચાહે ને દીકરા. તારી ભાગની જનતા મિનડ બાને ઝેર પીને જીવડો ટૂંકાવાનો વારો આવશે દીકરા. માં કાલ હવાના સૂર્યનારાયણ ઉગશે માં અમે અમારા સાસરિયામાં જશું. મારા સાસુ નણંદેલ મને પૂછશે માં શગુણા બહુ તમારે ભાઈ કેટલા શું એને અમે જવાબ દેશું. દિવસ જતા કાક સારા પ્રસંગ આવશે માં. મારી દેરાણી જેઠાણી ને તો બાપેરા આવશે માં. પણ મારે તો ભાઈ છે નહીં માં. મારા મામેરા કોણ પૂરશે? મારા મામેરા કોણ પૂરશે માં? દીકરા જેમ તું તારા ભાઈ વગરની ધલવલીશ એમ એક તારી ભાગની મિનડબા જને તાપડે એક પુત્ર વગરની ધલવલે છે મારા પેટ. દીકરા હું જાણું છું એક લીલાગરા માંડવા હિંડ તને તારા માડી જયા વીરની ખોટ રહી ગઈ બેટા. દ્વારિકાનો નાથ બહુ દયાળુ છે દીકરા. હા માં. મીરાબાઈ ના ઝેર આપો આપ ઘૂંટડા પી ગયો તો સબરીની ઝૂંપડી આવીને મારો વાલો હેઠા બોર જમી ગયો તો દીકરા. નરસિયાની ઊંડી સુકારી ગયો દીકરા. ભાગ્યમાં છે તો દ્વારિકાનો નાથ કાળિયો પતિ અધી પતિ તારો એ વીર બનીને આવશે દીકરા. તારો એ વીર બનીને આવશે મારા મિયામાં. શા માટે આટલા બધા કલ્પાત કરો છો દીકરા? કર્યાવર તો ગાડા પરે પરાને કર્યો છે માં. આ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જશે. કર્યાવરની અંદર વકડા પણ મેલ દેજો માં. વકડા કહેતા ઝેર. શા માટે આવું બોલે છે રજપૂતાણી? જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને માં તો તારી શગુણાથી સહન નહીં થાય. માટે ખૂણમાં બે વકડા પીને દે ટુકાશું. પિયર પાછા નહીં ફરીએ માં. પિયર કદી પાછા નહીં ફરીએ. તમને જાજી કમાવું તુવર ગુણના શાખના રજપૂતના સંતાન ધન જાજી જુહાર છે મારા દીકરા. હું તો દ્વારકાધીશ કાળિયા ઠાકર અધિપતિને એટલી અરજ કરું છું, મને જન્મ જન્મ માતા મિનળદી બનાવજે. દીકરો આપવાનું આ ભૂલી જાજે, પણ એક મારી દીકરી સગુણા આપવાનું ન ભૂલતો મારા નાથ. કારણ કે મારે મને તો તું જ મારો દીકરો ને તું જ મારો રાજકુમાર છે બેટા. જો દીકરા સાસરિયામાં સંભીને રહેજે, સુખ દુઃખ સહન કરજે. ગમે એવો ઈ તારો પતિ છે ને,
એ પતિને પરમેશ્વર માનશે દીકરા. જાઓ દીકરા, હસરા મૂકી વેરડામાં બેહી જાઓ. પોકરા અને ગઢના સીમાડામાં ઘેગુર વડલા નીચે પિયુજી તમારા વેરડામાં બેઠા બેઠા રાહ જુએ છે દીકરા. જતી વેળાએ જો કોઈ અહીંયામાં વાત હોય તો આજ તમારી જનતાને કહી સંભળાવો દીકરા. તમારી જે તાને તમારી સૈયર ગણું છે અને તમે તમારી વેદનાની વાતો કરતા જાઓ દીકરા, વાતો કરતા જાઓ મારા પે. કે માતા લડી લડી લાગુ તમને કે પારે દીકરીએ લીધી છે ટાણી વાટો. એક સમય આવે એટલે સાસરીએ જવું પડે દીકરા. કોઈની દીકરી ઘરે લઈ નથી ને તું પણ રચ પોતાની ઘરે ન રે મારા વિયામાં. પણ જોને ખેતર હોય તો માયને ખેડીએ. અરે રે ઓલા ડુંગરા ન ખેડા જા નો ખેડાય દીકરા. પણ કાગળ એ કાગળ હોય તો માયને વાંચીએ. અરે રે ઓલા કરમ વાંચા ન જા. પણ દીકરા માનવી કહે છો હું કરો. આમાં પણ મીઠાયા દરિયા તારા ને મારા યાદ વચ્ચે રહે. અરે રે મારો અરી કરે સોય દીકરા. પણ જોને ભાઈ મરે બવહારીએ. અરે રે ઓલી બેની મરે ને 10 જાય. પણ જેના નાનપણમાં માવતર મરે. અરે રે ને ચારે દશોનો વાવા. પણ દીકરામાં સણ ડૂટ્યું તો હોત તો. અરે રે બેટાએ ને કહારી લઈ છે અંધવે. પણ યાદ તૂટી મારા કાળ જાણી તો. અરે રે એનો હાથો મળે નહીં ગયા દીકરા. માં જનિતાની વિખુટો પડવાનો વારો આવી ગયો દીકરા. સવારના ઉરજના આણે મૂકી એટલે વેરડા પોકડા ગઢથી પીગલ ગઢ તરફ રવાના થઈ જાય દીકરા. હવે જટ કરીને વિદાયની વેળા વહી જાય છે. વેદનાની વાતો કરતા જાવ દીકરા, વેદનાની વાતો કરો મારા પે. આવી રૂડી કાય એ જ્યાં બોલિયાની ડાળે હિચકોરે બાંધ્યો હીરનો રે માણારા. બેટા જે આમલી પીપળીની જગ્યા તમે રમતું રમતા એ રમતું મૂકીને હવે તો તારે હારીએ ચાવાની વેળા આવી ગઈ મારા વિહામાં.
માતા મારા રે માગીને શું બીજું રે હું માગું રે મારા વિરોમાં તમે આશુડા નવ પાડો માણારા દીકરા આજ જેટલા આંસુ તું સાસરે જાસ એના નહીં પણ એટલા તો એ આંસુ આવે છે. આજ મારે કાળજાનો કડકો મારા હાથથી અળગો થાય છે દીકરા. મારો દીકરો સાસરીએ જાય છે મારા વિહાવ. એ માર જનની તમારે માગલે મારા દીકરા માતા તમારે દેવું હોય તે દે જોરે મારી જનની તમારે દેવું હોય તે દેજો લાડો ને જાવું સાસરે રે માણારા જોજો દીકરા છેટાની વાટે જવું છે અમને લખાય હવે જે શિખામણે આપું ને, એની એક હાડીના બાલુના ઝેડ બાંધી સાસરિયામાં સંપીને રહે છે. ગમે એવો પતિ રહ્યો એને પરમેશ્વર માનશે. સાસુ સસરાની સેવા કરે, પતિના સુખમાં સુખી ને પતિના દુઃખમાં દુઃખ જીવતર વિતા આવશે દીકરા. જલ્દી રજાયો મોમાં વેળાયું જશે. એ બેટા કોઈ આપે કોઈ આપી સોના દાન, બેટા કોઈ આપે રૂપા દાન. અમે દહી દીધા સોન દીકરીઓના સોન દાન રે એ જતના કરી હવે આવજો. આમ તમારા યજમાન બા આવકાર જણાના સોની ભોણા રે બેટા તારી રે એ વિનાણ બા આવૈયાના સોની ભોણા રે અમે દહી દીધા સોની દીકરીઓના સોની દાન રે એ તારી જનની દીધા ધન મમતા તેરા સોનેદાન રે છોડો ને પ્યાર ચાવતા રે સગુણા. હે અમારો મૈયોરનો માનવડો મેલી પ્રીતનો પાને તરયોડી આલી મારી સગુણા દીકરી સાસરે. આમ છૂટારે મોડે ચાલતી કુંભાટણે જ રાણી છો. આવી મીઠોડી મિનારે મારી બિચારી પુરાણી છો.
માર મૈયારનો માંડવડો મેલે પ્રીતનો પાડે કર્યોડી આલી મારી સગુણા દીકરી સાસરે આવી હાની મારી મીઠુડી રે સાસરે આવી હાની મારી લાડકડી રે સાસરે